નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કેરીની ચટણીની રેસીપી શેર કરવાની છું. એકદમ સિમ્પલ અને આસાન રીતે, મિક્સરના ઉપયોગ વગર, અને આ કેરીની રેસીપી ચટણી સ્વરૂપમાં બનાવીશું આપણે. તો અહીં મેં લઈ લીધી છે ફ્રેશ કેરી. એકદમ ફ્રેશ કેરી છે, હમણાં જ આંબા પરથી ઉતારીને લાવ્યા છીએ. તો એને પાણીમાં સારી રીતે ધોઈ લેવાની છે. ત્યારબાદ એના ઉપરનો જે ભાગ છે, ડીંટાવાળો ભાગ, એને ચપ્પાથી કાપી લઈશું અને કેરીની છોલ ઉતારી લઈશું. એકદમ કાચી કેરી છે અને જેમ બને એમ પ્રમાણમાં આપણે કાચી કેરી ઉનાળામાં ખાઈએ તો બહુ જ હિતાવહ છે, એનાથી લૂ પણ લાગતી નથી. તો આપણે બધી જ કેરીઓને આવી રીતે છોલી લઈશું. તો આ મેં કેરીની છોલી લીધી છે. આવી જ રીતે આપણે બધી જ કેરીની છોલ ઉતારી લઈશું. ક્યાંક બગડેલો ભાગ હોય તો એને કાઢી લેવાનો. તો બધી જ કેરી છોલાઈ ગઈ છે. તો હવે આપણે કેરીના ટુકડા કરી દઈશું. કેરી હજુ કૂણી છે એટલે એમાંથી ગોટલીનો ભાગ કાઢી દઈશું આવી રીતે. અને એના ચપ્પાથી ટુકડા કરી લઈશું નાના નાના. આપણે મિક્સરનો ઉપયોગ કરવાના નથી ચટણી બનાવવા માટે. તો કેરીના આવી રીતે ટુકડા કરી લેવાના છે બધી જ કેરીના. હવે આપણે લઈશું ચોપર અને ચોપરમાં કેરીના ટુકડા નાખી દઈશું જેટલા સમાય તેટલા, અને એને ચોપ કરી લઈશું સારી રીતે. તો અહીં આપણે મિક્સરનો ઉપયોગ એટલા માટે નથી કર્યો કારણ કે મિક્સરમાં એકદમ ઝીણી ક્રશ થઈ જાય છે અને ચટણી ખાવાની મજા આવતી નથી. અહીં આપણે મસાલા કરી લઈશું. તો ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે, અને હળદર નાખીશું. અને તીખાશ જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે આપણે મરચું ઉમેરીશું. અહીં તમે લસણ પણ ઉમેરી શકો છો, પણ મેં લસણ અહીં ઉમેર્યું નથી. લસણથી પણ ચટણીનો સ્વાદ અલગ જ આવે છે. તો હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લીધા છે. ત્યારબાદ હવે આપણે ગોળ નાખીશું. ગોળ તમારી કેરી જે પ્રમાણે ખાટી હોય એ પ્રમાણે ગોળને ઉમેરવાનો. અહીં મારી કેરી છે એ થોડીક મીઠાશ પડતી છે એટલે એમાં આપણે ગોળ માપનો નાખીશું. મેં એક નાની વાટકી જેટલો ગોળ લીધો છે. તો એને પણ આપણે સારી રીતે ચોપ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ગોળ અને કેરીના ટુકડા બધું જ સારી રીતે ચોપ થઈ ગયું છે. થોડો ગોળ ઉમેરવાનો બાકી રાખ્યો હતો કારણ કે ડબ્બો ભરાઈ ગયો હતો એટલે. તો હવે એને પણ ઉમેરીને ચોપ કરી લીધો છે. હવે જોઈ લઈએ કે ક્યાંય આપણા ટુકડા કે ગોળના ટુકડા વધ્યા નથી ને આખા. તો ક્યાંય નથી, અને આપણે હવે એને એક કટોરીમાં કાઢી લીધી છે. આ ચટણીને તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો, ભાત સાથે પણ ખાઈ શકો છો, અને એને તમે ફ્રીજમાં પણ સ્ટોર કરીને 10થી 15 દિવસ સુધી રાખી શકો છો. એકદમ દાણેદાર આપણી ચટણી તૈયાર થઈ છે. તમે મિક્સરની ચટણી અને આ ચટણીમાં ફરક લાગશે. મિક્સરની ચટણી એકદમ ગ્રેવી જેવી થઈ જાય છે તો ખાવાની મજા આવતી નથી. તો આવી રીતે ચોપરમાં ચટણી બનાવવાથી ચટણીનો સ્વાદ બરકરાર રહે છે અને એકદમ ટેસ્ટી ચટણી બને છે. તો ચટણીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને સાથે બેલ આઇકોનને પણ દબાવજો એટલે આવા જ નવા વિડીયોની રેસીપી તમને મળતી રહેશે. તો અહીં આપણે ચટણીને હવે ફ્રીજમાં સ્ટોર કરીને મૂકી દઈશું, અને એક ટાઈમની સબ્જી આપણી ચટણી હોય તો બચી જાય છે. તો તમે પણ આવી રીતે બનાવજો. મળીએ નવા વિડીયોમાં.